Good morning, students. We welcoming in our online session MVM College of Commerce, Management and IT, Rajkot. Lecture number 4, BBA semester 1, subject Elements of Business Mathematics. Unit number 3, Mathematical Induction. Today is the last lecture of Mathematical Induction and method number 4. We discussed today two methods, method number 4 and method number 5. In this chapter, total 5 methods. We were completed 3 methods in our previous lecture. Find the sum of n terms. It is method number 4. Find the sum of n terms. And we are using this formula. First, sigma n is equal to n plus n into bracket n plus 1 divided by 2. Then using second formula, sigma n square is equal to n into bracket n plus 1. 2n plus 1 upon 6, and the third formula sigma n cube is equal to n square into bracket n plus 1 whole square divided by 4. All of you know we are using this formula in our previous lecture. Today the method number 4 similar, and we are using again same formula. Just remember, students, this formula. Okay, next one. Question number 1. Find the sum of the n terms of the following series: 2.5, 5.8, 8.11 plus dot dot dot. Here the point means multiplications. 2.5 means 2 into 5. 5.8 means 5 into 8. Here we are using, first of all, the formula of Tn. Just you write down this formula. Tn is equal to A plus N minus 1 into D. We are using this formula. Tn is equal to A plus N minus 1 into D. We are using this formula. So, first of all, you are none of this formula, it is called for first term. A is equal to first term. D means difference. N means number of terms. So this is the points. A means first term, N means number, and D for difference. Okay. So we are using here the two points. First of all, you write here this way. Tn is equal to 2 plus 5 plus 8 plus dot dot dot. First value of each, well, each 2, 5 and 8. In the second bracket, second value 5 plus 8 plus 11 plus dot dot dot. In the second bracket, you write the second value 5, 8, 11 and dot dot dot. Now the apply formula two times. A plus N minus 1 into D for the first bracket, and again the same formula you write the second bracket. Done. Now put it the value. Here A means 2. N I don't know. And D is equal to difference between the first and second value is 3. In the second bracket, A means first, 5L. N I don't know. D means difference between the two value, difference is 3. Okay. Then after, next step, 2 plus 3 multiply both value. So 3N minus 3, 5 plus
3 multiply both value, 3n minus 3. So you get it, the answer 2 plus 3n minus 3 and 5 plus 3n minus 3. Okay, next step, આજે આનું સોલ્યુશન થઈ શકશે. જો 3n પછી 2 માઇનસ 3 એટલે શું થશે, 3n માઇનસ 1. પહેલાં સમજી લો, પછી એક વખત વિડીયો પુશ કરીને તમે લખી લેજો. નેક્સ્ટ સ્ટેપ 3n માઇનસ 1 અને 3n પ્લસ 2. ધેન નેક્સ્ટ સ્ટેપ 3n મલ્ટીપ્લાય બોથ વેલ્યુ, સો 9n સ્ક્વેર, ધેન 3 ટુ ઝ 6n, ધેન માઇનસ 3n, ધેન માઇનસ 2, એન્ડ ફાઇનલી વી ગેટ 9n સ્ક્વેર પ્લસ 3n માઇનસ 2, ઇટ ઇઝ અવર ટીએન આન્સર. So in this type of question, first you find Tn and then after you get it the answer of Sn. Okay, so you note down Tn is equal to 9n square plus 3n minus 2. After that you write this formula, Sn is equal to sigma Tn. Sigma Tn, Tn means 9n square plus 3n minus 2. Then 9 sigma n square plus 3 sigma n minus sigma multiply 2 means 2n. Not here write sigma 2. Sigma જ્યારે મલ્ટીપ્લાય કરે અને n ન હોય તો અહીંયા સિગ્માની બદલે n શબ્દ લખાશે. જેમ કે પહેલાંમાં n હતો તો સિગ્માનો સિગ્મા જ રહે, બીજામાં એન હતો તો સિગ્માનો સિગ્મા રહીએ, પણ લાસ્ટમાં એન નથી તો સિગ્માનો સિગ્મા ન રહીએ, પણ એની બદલે ટુ એન લખાય. આફ્ટર ધેટ અહીંયા સિગ્મા એન સ્ક્વેરની ફોર્મ્યુલા મૂકવાની, જે આપણે હમણાં આગળ જોઈ, અહીંયા સિગ્મા એનની ફોર્મ્યુલા મૂકવાની અને ટુ એન એમને જ રહેશે. તો નેક્સ્ટ સ્ટેપ આપણું આના પછીનું આવું આવશે, 9 ઇન્ટુ બ્રેકેટ સિગ્મા એન સ્ક્વેરની ફોર્મ્યુલા છે, એન એન પ્લસ 1, ટુ એન પ્લસ 1 અપોનમાં 6. પછી પ્લસ 3, સિગ્મા એનની ફોર્મ્યુલા છે, એન એન પ્લસ 1 અપોન 2 અને માઇનસ 2n એઝ ઇટ ઇઝ રહેશે, એમાં કંઈ ચેન્જ થશે નહીં. ડન. ધેન આફ્ટર 3 ટુ ઝા 6, 3 3 ઝા 9, આવું કટ કરી શકાય. અને બીજી એક વસ્તુ, અહીંયા એલસીએમ પણ લેવો પડશે. તો આના અપોનમાં 2 છે, આના અપોનમાં 2 છે, આના અપોનમાં 2 નથી, તો એને આપણે 2 સાથે મલ્ટીપ્લાય કરશું. તો અહીંયા આગળ 3 છે, તો 3n બ્રેકેટમાં n પ્લસ 1, 2n પ્લસ 1 અને અપોનમાં 2 પ્લસ, અહીંયા થઈ જશે 3n n પ્લસ 1 અને આખાના અપોનમાં 2. અહીંયા 2nના અપોનમાં કાંઈ નથી, તો આપણે નીચે 2 મૂકીએ તો ઉપર પણ 2 સાથે મલ્ટીપ્લાય કરવા પડે, એટલે ઉપર થશે 4n. 2 સાથે મલ્ટીપ્લાય કરવા પડે નીચે, એટલે ઉપર આવશે 4n. તમારે બધી જગ્યાએ 2 2 2 આવી ગયું. ડન. આફ્ટર ધેટ આખાના અપોનમાં 2 હોય એટલે એ 2 એલસીએમ આવે. ઉપર ત્રણેયમાં n કોમન નીકળે એમ છે, તો ઉપરમાં n કોમન કાઢશું, નીચેથી 2 કોમન કાઢશું. તો વેરી નેક્સ્ટ સ્ટેપ આપણું આ પ્રમાણે આવશે, ઉપરથી n કોમન, નીચેથી 2 કોમન, બ્રેકેટમાં
3 n plus 1 અને 2n plus 1 જોજો બરાબર સ્ટેપ. અહીંયા ઉપરથી n કોમન નીકળી ગયા બરાબર, એટલે અહીંયા 3n હતું તેમાંથી ખાલી 3 વધે અને નીચેથી 2 વયા ગયા એટલે 3 ઇન્ટુ બ્રેકેટ n plus 1 અને 2n plus 1 પછી પ્લસની સાઇન. આમાં પણ 3 વધશે કારણ કે n આગળ વયા ગયા, તો 3 બ્રેકેટમાં શું વધશે n plus 1 અને 2 પણ આગળ વયા ગયા અને આમાં 2 અહીંયા હતું આપણી પાસે 4n, તો એમાંથી ખાલી 4 વધશે કારણ કે n આગળ વયા ગયા અને 2 પણ આગળ વયા ગયા, તો આવું સ્ટેપ થશે. હવે આ ત્રણેયને મલ્ટીપ્લાય કરવાના, આ આને મલ્ટીપ્લાય કરશે. નેક્સ્ટ સ્ટેપ n બાય 2 3n પ્લસ 3 અને 2n પ્લસ 1 પ્લસ અહીંયા થશે 3n પ્લસ 3 માઇનસ 4. 3 છે એ આને મલ્ટીપ્લાય કરશે અને આને પણ મલ્ટીપ્લાય કરશે, સો 3 ઇન્ટુ n એટલે 3n અને 3 ઇન્ટુ 1 એટલે 3. વેરી નેક્સ્ટ સ્ટેપ n બાય 2, હજી આ 3n આ બધાને મલ્ટીપ્લાય કરે એટલે શું થાય 6n સ્ક્વેર, 3n મલ્ટીપ્લાય 2n એટલે 6n સ્ક્વેર પ્લસ 3n ઇન્ટુ 1 એટલે 3n, પછી 3 મલ્ટીપ્લાય 2n એટલે 6n, 3 મલ્ટીપ્લાય 1 એટલે 3, પછી પ્લસ 3n પ્લસ આ 3 માઇનસ 4 એટલે માઇનસ 1 થઈ જશે. અહીંયા લાસ્ટમાં આ બેનું સોલ્યુશન થઈ જાય તો લખી નખાય ઓકે. અને વેરી ફાઇનલ આન્સર, હજી આમાં જો આ ત્રણેયને એડ કરી શકાય એમ છે, તો ફાઇનલ આન્સર આપણે એડ કર્યા પછીનો લખશું. તો નેક્સ્ટ સ્ટેપમાં આન્સર મળશે મને n બાય 2 ઇન્ટુ બ્રેકેટ 6n સ્ક્વેર, અહીંયા 3n 6n અને 3n ત્રણેયને ભેગા કરો તો કેટલા થશે 12n, અને પ્લસ 3 માઇનસ 1 એટલે આન્સર આવશે પ્લસ 2. તો આ તમારો આન્સર થયો. આનાથી વધારે આગળ આમાં કેલ્ક્યુલેશન્સ પોસિબલ નથી, અહીંયા તમારે અટકી જવાનું રહેશે. હજી આપણે આવો એક સમ જોઈએ, ક્વેશ્ચન નંબર 2. એમાં 3 વેલ્યુ છે, તો 3 વેલ્યુ હોય તો તમારે ટીએનની ફોર્મ્યુલામાં 3 વખત કેલ્ક્યુલેશન્સ કરવું પડશે. પહેલા વાર ફર્સ્ટ વેલ્યુ એટલે 2, 3, 4 ડોટ ડોટ ડોટ, બીજા બ્રેકેટમાં સેકન્ડ વેલ્યુ એટલે કે 3, 5, 7 ડોટ ડોટ ડોટ, અને ત્રીજી વારમાં થર્ડ વેલ્યુ એટલે કે 5, 8, 11 ડોટ ડોટ ડોટ. તો 3 વખત બ્રેકેટ બનશે તમારા, તો તમારે ટીએનની ફોર્મ્યુલા પણ 3 ટાઈમ એપ્લાય કરવી પડશે. ફોર્મ્યુલા હું એકવાર લખું છું અહીંયા, 3 વખત આ ફોર્મ્યુલા લખવાની, એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી, પછી બીજા બ્રેકેટમાં પણ સેમ ફોર્મ્યુલા અને ત્રીજા બ્રેકેટમાં પણ સેમ ફોર્મ્યુલા લખવાની થાય. એના પછીના સ્ટેપમાં આપણે વેલ્યુ મૂકીએ તો એ એટલે 2 પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી એટલે ડિફરન્સ, બીજા બ્રેકેટમાં 3 પ્લસ એન માઇનસ 1 ડી ફોર ડિફરન્સ એટલે 2, અને ત્રીજામાં 5 પ્લસ એન માઇનસ 1 અને ડિફરન્સ 3. બરાબર, તો આ પ્રમાણે તમે મૂકી શકો. હવે એના પછીના સ્ટેપમાં શું કરવાનું છે, તો કે બ્રેકેટ મલ્ટીપ્લાય કરશે, 2 પ્લસ 1 ઇન્ટુ એન એટલે એન, અને 1 1 ઝા 1, બીજા બ્રેકેટમાં 3 પ્લસ 2 ઇન્ટુ એન એટલે 2n માઇનસ 2, ત્રીજા બ્રેકેટમાં 5 પ્લસ 3n માઇનસ 3. ધ્યાનથી સ્ટેપ જોઈ લ્યો,
ઇઝી સ્ટેપ છે, પણ એક મિસ્ટેક આન્સર રોંગ આવશે. નેક્સ્ટ સ્ટેપ આટલાનું સોલ્યુશન કરવાનું, એટલે ફાઇનલ તમને ટીએનનું બ્રેકેટ મળશે. તો આમાં 2-1 એટલે 1 થઈ જશે, આમાં 3-2 એટલે એમાં પણ +1 આવશે, અને આમાં 3n+2 આવશે. તો નેક્સ્ટ આન્સર 3 બ્રેકેટ આવશે, n+1, 2n+1 અને 3n+2. હજી ત્રણેય બ્રેકેટને મલ્ટીપ્લાય કરવાના છે, તો પહેલાં આ બે બ્રેકેટ મલ્ટીપ્લાય થાય, એક સાથે ત્રણેય ન થાય. તો 2n² + n + 2n + 1 અને બીજા બ્રેકેટમાં 3n+2 એમનામ રહે, આમાં n × n 2n એટલે 2n² n × 1 એટલે n, પછી 1 × 2n એટલે 2n અને 1 × 1 એટલે 1. હવે આ બેને પહેલાં ભેગા કરી દેવાય એટલે અહીંયા થઈ જાય 3n. બરાબર, હવે આ બે બ્રેકેટને મલ્ટીપ્લાય કરાય, તો આ બેને મલ્ટીપ્લાય કરો તો શું થાય, તો કે 6n³ + 4n² + 9n² + 6n + 3n+2. આ બંને બ્રેકેટ એકબીજાને મલ્ટીપ્લાય કરે તો તમારો આન્સર આવો મળે, 6n³ + 4n² + 9n² + 6n + 3n+2. અને હજી આમાં તમે સ્ક્વેરવાળી વેલ્યુ ભેગી કરો, આ વેલ્યુને ભેગી કરો, તો ફાઇનલ આન્સર તમને આ પ્રમાણે મળશે, કે n = 6n³ + 13n² કારણ કે 4n² + 9n² + 9n + 2 આ પ્રમાણે થાય. અને આ થઈ ગયા પછી તમારે SNની ફોર્મ્યુલા મૂકવાની, જે છે σTn. એનો મતલબ સિગ્મા કરીને ઉપર જે આપણને આન્સર મળ્યો હોય એ બ્રેકેટમાં લખી નાખવાનો, આ પ્રમાણે 6n³ + 13n² + 9n+2 અને આગળ શું આવશે, સિગ્મા. એ આવી ગયા પછી સિગ્મા બધાને મલ્ટીપ્લાય કરશે, પણ સિગ્મા જ્યારે 2ને મલ્ટીપ્લાય કરે ત્યારે સિગ્માની બદલે અહીંયા 2n એમ લખાશે. તો એના પછીનું સ્ટેપ આવશે તમારું 6n³ + 13n² + 9n + 2n. 6n³ + 13n² + 9n+2n તો આ તમારો આન્સર બનશે. હવે અહીંયા n³ n² અને σn ની ફોર્મ્યુલા મૂકવાની છે, જે તમે આગળ ભણી ચૂક્યા છો. બરાબર, હું ખાલી મૂકી દઉં છું, પછી સોલ્યુશન તમે ટ્રાય કરજો, બરાબર થઈ જશે તમારાથી. 6n² n+1² / 4 આ કોનો આન્સર થયો, σn³નો, પછી 13 σn² ની જગ્યાએ n + 1 2n + 1/6 આ આન્સર થયો σn² નો, + 9 σn ની જગ્યાએ n
n પ્લસ વન અપોન ટુ, આ આન્સર થયો સિગ્મા એનની જગ્યાએ, અને ટુ એનની જગ્યાએ ટુ એન એમનેમ રહેશે. અને પછી આનું સોલ્યુશન હમણાં મેં આગળ જેમ બતાવ્યું એ મુજબ તમે કરો એટલે તમને ફાઇનલ આન્સર મળી જશે. આવો એક સમ ટેક્સ્ટબુકમાં પણ આપેલો છે, બરાબર. કદાચ આમાં પ્રોબ્લેમ થાય તો ટેક્સ્ટબુકમાં ઇલ્યુસ્ટ્રેશન 16, ટેક્સ્ટબુકની અંદર ઇલ્યુસ્ટ્રેશન નંબર 16 આપેલો જ છે. ત્રણવાળું સ્ટેપ ઓપન કરેલું છે, એ એક વખત જોઈ લેજો, બરાબર. પછી આ સમ ટ્રાય કરશો તો થઈ જશે. હજી એક આવો સમ લઈએ આપણે વેરાયટીમાં, જેમાં પહેલી વેલ્યુ સિંગલ હોય અને બીજાનો સ્ક્વેર હોય, તો આનું સોલ્યુશન કેમ થાય? તો કે આમાં તમે જ્યારે ટી એન લખો ત્યારે એમ ધ્યાન રાખવાનું કે પહેલાં ફર્સ્ટ વેલ્યુ, એ તો તમને ખ્યાલ જ છે, અને બીજામાં સેકન્ડ વેલ્યુ લખવાની અને હોલ સ્ક્વેર કરી નાખવાનો. જો આ મુજબ એટલે કે 5 + 8 + 11 + ... અને હોલ સ્ક્વેર. બરાબર, અહીંયા સ્ક્વેર છે એટલા માટે. ધારો કે બેયમાં સ્ક્વેર હોય તો પહેલા બ્રેકેટની સ્ક્વેર થાય ને બીજા બ્રેકેટની સ્ક્વેર થાય. હવે ટી એનની ફોર્મ્યુલા શું હતી? ફોર્મ્યુલા એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી, બીજા બ્રેકેટમાં ઈ જ એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી. હવે વેલ્યુ એપ્લાય કરવાની, એ એટલે ટુ, એન માઇનસ વન મને ખબર નથી, અને ડી એટલે ટુ થશે કારણ કે બેયનો ડિફરન્સ કરો તો ટુ આવશે. અહીંયા એ મીન્સ 5, એન માઇનસ વન મને ખબર નથી, અને ડિફરન્સ આવશે 3 અને હોલ સ્ક્વેર. નેક્સ્ટ સ્ટેપ, ટુ પ્લસ 2n માઇનસ 2, બીજા બ્રેકેટમાં 5 + 3n - 3 અને હોલ સ્ક્વેર. 5 + 3 × n = 3n - 3. ફાઇનલ સોલ્યુશન જોઈએ તો 2n ખાલી રહેશે કારણ કે માઇનસ 2 પ્લસ 2 કેન્સલ, બીજા બ્રેકેટમાં 3n + 2 અને બ્રેકેટ ઉપર સ્ક્વેર, કારણ કે 5 અને 3 માઇનસ કરો તો 2 આન્સર આવશે અને હોલ સ્ક્વેર તો છે જ. તો આમાં ડાયરેક્ટ હજી આપણને ટી એન નથી મળ્યા, હજી આપણે એનો સ્ક્વેર કરવો પડશે, 3n + 2નો સ્ક્વેર કરવો પડશે. તો એના પછીનું સ્ટેપ આવવું આવશે, 2n બ્રેકેટમાં, પહેલાં હું લખું છું શું વધ્યું હતું, એ 3n + 2 હોલ સ્ક્વેર આવું વધ્યું. તો અહીંયા આપણે આનો સ્ક્વેર કરવો પડશે, તો આનો સ્ક્વેર થાય 9n² + 12n + 4. તમને સ્ક્વેર કરતાં આવડવો જોઈએ, જે મેં બેઝિક લેક્ચરમાં શીખડાવ્યું હતું. બેઝિક લેક્ચર જો એક વખત જોવો હોય તો જોઈ લેજો, કદાચ કન્સેપ્ટ ક્લિયર ના હોય તો. 3n + 2 એટલે a પ્લસ બી હોલ સ્ક્વેરની મેથડથી સ્ક્વેર થાય, એનો સ્ક્વેર પ્લસ 2 × (ab) અને પ્લસ બીનો સ્ક્વેર. હવે આ 2n છે એ બધાને મલ્ટીપ્લાય કરે તો 18n³ + 24n² + 8n, આ તમારો ટી એનનો આન્સર થયો. હવે એના પછીનું સ્ટેપ હું તમારા પર છોડું છું, તમે ટ્રાય કરજો. એસએન બરાબર સિગ્મા ટી એન હોય એમાં ટી એનની જગ્યાએ આખું સ્ટેપ મૂકી દેવાનું, અને પછી તમારે ફોર્મ્યુલા મૂકી અને એપ્લાય કરવાનું થશે, બરાબર. તો આ તમારી મેથડ નંબર 4 થઈ. મેથડ નંબર 4નો એક સમ એક્ઝામમાં 100% પૂછાશે, સો પ્રેક્ટિસ કમ્પલસરી આજે હોમવર્કમાં સમ આપું છું, એ કેલ્ક્યુલેટ કરી લેજો. નેક્સ્ટ મેથડ નંબર 5, એન્ડ ઇટ ઇઝ ધ લાસ્ટ મેથડ ઓફ ધીસ ચેપ્ટર,
ફાઇન tn વેન ધ ગીવન sn. આની પહેલાં એક એવી મેથડ પણ આવી હતી જેમાં sn આપ્યું હોય, સોરી tn આપ્યું હોય અને sn ફાઇન કરવાનું હોય. આમાં sn આપ્યું છે અને tn ફાઇન કરવાનું છે. તો એના માટે એક સિમ્પલ ફોર્મ્યુલા યાદ રાખો. પહેલાં તો tn ઇઝ ઇક્વલ ટુ આ એની ફોર્મ્યુલા છે sn માઇનસ sn માઇનસ 1. આનો મતલબ આ આપણને આપ્યું હશે, આ આપણે પહેલાં ફાઇન્ડ આઉટ કરવાનું sn માઇનસ 1 અને પછી તમે સોલ્યુશન કરો એટલે તમને tn નો આન્સર મળી જાય. જોઈએ આપણે ક્વેશ્ચન. ફાઇન્ડ ધ nth ટર્મ ઓફ અ સિરીઝ ફોર sn ઇઝ ઇક્વલ ટુ, આપી જ દીધું છે n ઇન્ટુ બ્રેકેટ 2n પ્લસ 3 એવું આપી દીધું છે, અને ઓલ્સો ફાઇન્ડ કરવાનું છે t6. સૌથી પહેલાં તો આપણે જે sn આપ્યું છે એ આપણે લખશું. ખરેખર આને આમ પણ લખી શકાય કારણ કે n છે એ બ્રેકેટને મલ્ટીપ્લાય કરે તો થાય 2n² + 3n. હવે આપણે sn માઇનસ 1 ફાઇન્ડ કરવાનું છે તો એના માટે આપણી પાસે જે sn છે એમાં જ્યાં જ્યાં n છે ત્યાં તમારે n માઇનસ 1 કરવાના. આ પ્રમાણે જ્યાં તમને n દેખાય છે ત્યાં તમારે n માઇનસ 1 કરવાના. જો અહીંયા n છે તો અહીંયા મેં n માઇનસ 1 કર્યા, અહીંયા n છે તો અહીંયા n માઇનસ 1 કર્યા. હવે એનું સોલ્યુશન આપો તો પહેલું બ્રેકેટ એમનેમ રહેવા દો, બીજા બ્રેકેટની અંદર 2n માઇનસ 2 અને પ્લસ 3 આવું થાય. 2 છે એ આને મલ્ટીપ્લાય કરે અને પછી આને મલ્ટીપ્લાય કરે, 2n માઇનસ 2 પ્લસ 3, અને એના પછી n માઇનસ 1 અને 2n પ્લસ 1 એવો આન્સર આવશે કારણ કે માઇનસ 2 પ્લસ 3 એટલે પ્લસ 1 આન્સર આવશે. ઓકે, n માઇનસ 1 ને 2n પ્લસ 1. હવે આ બે બ્રેકેટને આપણે મલ્ટીપ્લાય કરીએ તો આપણને sn માઇનસ 1નો આન્સર મળી જાય. sn માઇનસ 1ના આન્સર માટે કોને મલ્ટીપ્લાય કરવાના? n માઇનસ 1 અને 2n પ્લસ 1ને મલ્ટીપ્લાય કરવાના. આ આન્સર મગજમાં રાખજો, આ કોનો આન્સર છે? snનો આન્સર છે, 2n² + 3n. તો હું પહેલાં એક કામ કરું છું, n માઇનસ 1 અને 2n પ્લસ 1, n માઇનસ 1 અને 2n પ્લસ 1 એ બેને મલ્ટીપ્લાય કરી દઉં છું. પહેલાં લખું છું એક વખત બ્રેકેટ, n માઇનસ 1 અને 2n પ્લસ 1. હવે આ બેને મલ્ટીપ્લાય કરું એટલે n બેને મલ્ટીપ્લાય કરશે એટલે 2n² + n. પછી માઇનસ 1 બેને મલ્ટીપ્લાય કરશે એટલે માઇનસ 2n અને માઇનસ 1. ફાઇનલ આન્સર 2n² - n - 1 આવશે. આ આન્સર થયો sn માઇનસ 1નો આન્સર થયો 2n² - n - 1. ડન. હવે આપણે ફોર્મ્યુલા મૂકવાની. tn ઇઝ ઇક્વલ ટુ sn માઇનસ sn માઇનસ 1, જેમાં sn નો આન્સર હતો
2n square plus 3n. બ્રેકેટ માં લખવાનો પહેલી વાર 2n square plus 3n. પછી બ્રેકેટ માં લખવાનો sn minus 1 નો આન્સર. તો એ આન્સર હતો 2n square minus n અને માઇનસ 1. આ આન્સર હતો. હવે બ્રેકેટ ઓપન કરો તો 2n સ્ક્વેર પ્લસ 3n, આની બધાની સાઇન ચેન્જ થઈ જાય, માઇનસ 2n સ્ક્વેર પ્લસ n પ્લસ 1. 2n સ્ક્વેર 2n સ્ક્વેર કેન્સલ, 3n અને n એટલે tn ઇઝ ઇક્વલ ટુ શું આવશે, 4n પ્લસ 1. આ આન્સર મને ટીએનનો મળી ગયો. ટીએન ઇઝ ઇક્વલ ટુ 4n પ્લસ 1. ટીએન ઇઝ ઇક્વલ ટુ 4n પ્લસ 1. ઓકે, ક્લિયર? હવે ટીએનનો આન્સર મળી ગયા પછી આપણને ક્વેશ્ચનમાં પૂછ્યું છે જે વેલ્યુ ટી સિક્સ, તો એ આપણે મેળવી શકીએ. તો પહેલાં આમ લખવાનું ટીએન ઇઝ ઇક્વલ ટુ 4n પ્લસ 1. પછી ટી સિક્સ ફાઇન કરવા હોય તો 4 × 6 પ્લસ 1, 6 × 4 = 24 પ્લસ 1. તો ફાઇનલ આન્સર મળશે મને ટી સિક્સ ઇઝ ઇક્વલ ટુ 25. ઇઝ ઇટ ક્લિયર? આ ઇઝી મેથડ છે, ખાલી સિમ્પ્લિફિકેશન્સ તમે કરો એટલે આન્સર સુધી પહોંચી જશો. હજી એક સમ આપણે આ મેથડનો જોઈ લઈ. સેકન્ડ ક્વેશ્ચન, ફાઇન્ડ ધ nth ટર્મ ઓફ અ સિરીઝ ફોર sn ઇઝ ઇક્વલ ટુ, અહીંયા ક્વેશ્ચનમાં snની જગ્યાએ n બ્રેકેટમાં 2n માઇનસ 1 આપ્યું છે. તો સૌથી પહેલાં તો હું sn લખીશ, n ઇન્ટુ બ્રેકેટ 2n માઇનસ 1. પછી હું sn માઇનસ 1 મેળવવા જાઉં તો nની જગ્યાએ શું લખવાનું થાય, n માઇનસ 1. પછી અહીંયા nની જગ્યાએ શું લખવાનું થાય, n માઇનસ 1. એનો મતલબ એનની જગ્યાએ એન માઇનસ 1 તમારે લખવાના થાય. જ્યાં જ્યાં એન છે ત્યાં એન માઇનસ 1 લખવાના થાય. તો નેક્સ્ટ સ્ટેપ આપણું ફાઇનલ સ્ટેપ આવું આવશે, એન માઇનસ 1 ટુ એન માઇનસ 2 માઇનસ 1. અને ફાઇનલ હજી આન્સર જઈએ એક સ્ટેપ આગળ તો એન માઇનસ 1 અને 2n માઇનસ 3. આ આન્સર મને મળશે એસ એન માઇનસ 1નો આન્સર. હજી મારે એસ એન માઇનસ 1ના આન્સરને વ્યવસ્થિત કરવું હોય તો આ બે બ્રેકેટને શું કરવા પડે, મલ્ટીપ્લાય. તો હું મલ્ટીપ્લાય કરી નાખીશ. ફરીથી લખું છું એક વખત, હજી કયું કયું સ્ટેપ હતું, તો કે એન માઇનસ 1 અને 2n માઇનસ 3. બે બ્રેકેટના મલ્ટીપ્લિકેશનનો રૂલ, ફર્સ્ટ વેલ્યુ પહેલાં બંનેને મલ્ટીપ્લાય કરે એટલે 2n સ્ક્વેર માઇનસ 3n. પછી 1 બેયને મલ્ટીપ્લાય કરે એટલે પ્લસ 6 આન્સર આવે, સોરી પ્લસ 3, 1 × 3 = 3. અને ફાઇનલ આન્સર 2n સ્ક્વેર માઇનસ 5n પ્લસ 3. આ એસ એન માઇનસ 1નો ફાઇનલ આન્સર થશે. આપણે ફાઇન કરવાનું છે ટીએન. તો આપણી ફોર્મ્યુલા છે ટીએન ઇઝ ઇક્વલ ટુ એસ એન માઇનસ એસ એન માઇનસ 1. એમાં એસ એનનો આન્સર આપણી પાસે આ રહ્યો, બ્રેકેટને મલ્ટીપ્લાય કરીને લખીએ તો 2n સ્ક્વેર માઇનસ n, પહેલાં બ્રેકેટમાં લખશું, આ બેને મલ્ટીપ્લાય કરો એટલે આવો આન્સર આવે 2n સ્ક્વેર માઇનસ n. અને બીજા બ્રેકેટમાં આપણે આ આન્સર લખશું 2n સ્ક્વેર માઇનસ 5n પ્લસ
થ્રી. હવે બંને બ્રેકેટને આપણે ઓપન કરીએ તો સાઇન ચેન્જ થઈ જાય, માઇનસ માઇનસ પ્લસ ફાઇવ એન અને પ્લસ માઇનસ માઇનસ થ્રી, જેમાંથી ટુ એન સ્ક્વેર કટ થઈ જશે. તો ટીએન બરાબર ફાઇનલ આન્સર શું થશે? ફોર એન, કારણ કે ફાઇવ એન માઇનસ એન એટલે ફોર એન માઇનસ થ્રી, આ ટીએનનો ફાઇનલ આન્સર થઈ ગયો. હવે આપણને પૂછ્યું છે ટી સેવન, તો આપણે ઇઝીલી ટી સેવન ફાઇન્ડ આઉટ કરી શકશું. અહીંયા એનની જગ્યાએ શું લખવાનું થાય? સેવન. તો નેક્સ્ટ સ્ટેપ લખતાં પહેલાં ટીએનની ફોર્મ્યુલા લખવી જોઈએ, ફોર એન માઇનસ થ્રી. હવે ટી સેવન ફાઇન્ડ કરો, સો ફોર ઇન્ટુ બ્રેકેટ સેવન માઇનસ થ્રી, સેવન ફોર ઝા ટ્વેન્ટી એઇટ માઇનસ થ્રી, યોર ફાઇનલ આન્સર ટ્વેન્ટી ફાઇવ. આગલા સમનો આન્સર આપણે આવ્યો હતો ટ્વેન્ટી ફાઇવ, આનો આન્સર પણ આપણે આવે છે ટ્વેન્ટી ફાઇવ. એવું જરૂરી નથી કે બધાનો આન્સર ટ્વેન્ટી ફાઇવ આવે. મેથડ નંબર ફાઇવ અહીંયા કમ્પ્લીટ. ઓકે, આજનું હોમવર્ક ચેપ્ટર ઓવર. ઇલ્યુસ્ટ્રેશન નંબર 15 to 19 તમારે કેલ્ક્યુલેટ કરવાના છે, જે આજે બે મેથડ કરાવી એ બેયના સમયમાં આવી જાય છે. સ્મોલ ચેપ્ટર હતું, 15 to 19 સમ ઇલ્યુસ્ટ્રેશનના કેલ્ક્યુલેટ કરજો. અને એક્સરસાઇઝમાંથી ક્વેશ્ચન નંબર 33 to 44 ધેન 54 to 60 આટલા સમ કેલ્ક્યુલેટ કરશો એટલે આ ચેપ્ટર તમને કમ્પ્લીટ આવડી જશે. ઓકે, થેન્ક યુ વેરી મચ. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ન્યૂ ચેપ્ટર છે એ સ્ટાર્ટ કરશું, બરાબર. લાસ્ટ ચેપ્ટર આપણું જે બાકી છે એ આપણે સ્ટાર્ટ કરશું નેક્સ્ટ લેક્ચરમાં. ટુમોરો સેટરડે છે, આપણે એક ઝૂમ લેક્ચર એરેન્જ કરશું, બરાબર. તો તમને લિંક આવી જશે. લાઈવ લેક્ચર છે, થોડુંક ઇન્ટરેક્શન માટેનો લેક્ચર છે અને સમ જનરલ ઇન્ફોર્મેશન પણ આપણે શેર કરશું. તો લાઈવ લેક્ચરની અંદર જોઈન્ટ થવાનું છે અને જોઈન્ટ થાવ ત્યારે થોડુંક ભારતરત્ન, બરાબર, ભારતરત્ન વિશે રીડ કરીને બેસજો. ઇટ ઇઝ અ ઇન્ફોર્મેશન લેક્ચર, ઇન્ફોર્મેશન એટ ધ ટુ, એટ ધ રેટ ટુ લેક્ચર છે મારો, એ હું તમારી સાથે શેર કરીશ. તો ભારતરત્ન વિશે થોડુંક રીડ કરીને જો ઝૂમની અંદર જોઈન થશો તો તમને વધારે મજા આવશે. થેન્ક યુ વેરી મચ.